Namaskar. You are watching official YouTube channel of Shri AKDMC Mahila College, Jamnagar, and I am Dhruvika Kanabar presenting the lecture of Financial Management. આપણે યુનિટ 1 ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સબ્જેક્ટમાં નાણાકીય સંચાલનના વિષયમાં ફર્સ્ટ યુનિટ નાણાં સંચાલનનો પરિચય ઇન્ટ્રોડક્શન ટુ ફિનાન્શિયલ મેનેજમેન્ટ પૂરું કરી લીધું એન્ડ આઈ ઓલરેડી ગિવન ધ ક્વેશ્ચન્સ યુ હેવ ટુ રાઇટ ઇન યોર નોટબુક. સો ફર્સ્ટ યુનિટ પૂરું થયા પછી આપણે આ લેક્ચરથી સેકન્ડ યુનિટનું સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. ફર્સ્ટ યુનિટમાં આપણે ફિનાન્શિયલ મેનેજમેન્ટ નાણાકીય સંચાલનનો અર્થ કઈ રીતે કરવામાં આવે છે, એની અગત્યતા શું છે, એનું કાર્યક્ષેત્ર શું છે, કઈ રીતે નાણાકીય સંચાલનમાં નાણાં મેળવવાથી શરૂ કરી અને નાણાંનું પ્રાપ્તિ સ્થાન નક્કી કરવું, નાણાંનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવશે, એ નાણાંનો ઉપયોગ થયા પછી જે બિઝનેસ એક્ટિવિટીઝ થશે, ધંધાકીય પ્રવૃત્તિ થશે, એમાંથી જે આવક ઉપાર્જિત થશે, જે ઇન્કમ અર્ન થશે, એની ડિસ્ટ્રીબ્યુશન, અલોકેશન, વહેંચણી કઈ રીતે કરવી, નાણાકીય નીતિઓ નક્કી કરવી, આ પ્રકારની ઘણી બધી બાબતો જે છે એ આપણે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટના ઇન્ટ્રોડક્શનના ચેપ્ટરમાં ડિસ્કસ કર્યું. હવે આપણે સેકન્ડ યુનિટમાં સોર્સિસ ઓફ ફાઇનાન્સ, નાણાં સ્ત્રોત વિશે ચર્ચા કરવાની છે. નાણું એ બિઝનેસ યુનિટ માટે કેટલું અગત્યનું છે એ આપણે સમજ્યા યુનિટ 1માં. Finance is the blood in the veins of business or finance is the driving force of business unit. નાણું જે છે એ ધંધાની રગોમાં દોડતું લોહી છે. નાણાં વગર કોઈ પણ બિઝનેસ યુનિટ જે છે એ કાર્ય કરી શકે નહીં. વધુ કે ઓછા નાણાંની સ્થિતિ ધંધાકીય એકમ માટે સમસ્યા સર્જી શકે. બીજું કે નાણાંની પોતાની પણ પડતર છે. નાણું આપણે મેળવીએ તો એનો પણ કંઈક ખર્ચ થાય. સંચાલન નાણાં પ્રાપ્તિ ઊંચી કિંમતે કરે તો એકમને જે છે એ નફાકારકતા ઘટે. નાણું જે પ્રાપ્ત કરવાનું હોય એના બદલામાં જે ખર્ચ થતો હોય, જેમ કે શેર ઉપર ડિવિડન્ડ ચૂકવવું પડે તો એ નાણું પ્રાપ્ત કર્યું છે શેર દ્વારા, એનો ખર્ચ છે ડિવિડન્ડ, કોસ્ટ ઓફ કેપિટલ. પછી ડિબેન્ચર્સ દ્વારા નાણું પ્રાપ્ત કરીએ તો એના પર વ્યાજ ચૂકવવું પડે, ઇન્ટરેસ્ટ પે કરવું પડે. તો જે ઇન્ટરેસ્ટ અમાઉન્ટ છે એ ડિબેન્ચર દ્વારા મળેલા નાણાંનું ખર્ચ છે, કોસ્ટ ઓફ કેપિટલ છે. તો જો ઊંચી પડતરવાળા નાણાંની પ્રાપ્તિ કરવામાં આવે તો એકમની નફાકારકતામાં ઘટાડો થાય. બીજું, પૂરતું વળતર સંચાલનને પ્રાપ્ત ન થાય તો પણ નુકસાન ઉઠાવવું પડે. નાણાં પ્રાપ્તિના અનેકવિધ સ્ત્રોત છે. જ્યારે નાણાં મેળવવાની વાત આવે બિઝનેસ યુનિટે ત્યારે એના માટેના સોર્સિસ ઘણા બધા છે, પણ એ સોર્સિસનો ઉપયોગ કરતી વખતે નાણાંની જરૂરિયાત, અપેક્ષિત વળતર, નાણાં પડતરની તુલના કરવી પડે કે કેમાં જે છે એ સૌથી ઓછા નાણાં પડતરે જેટલા સમય માટે જરૂર છે, જેટલી અમાઉન્ટમાં નાણાંની જરૂર છે એ મળી જાય એમ છે, અને એમાંથી અપેક્ષિત વળતર મળી શકે એમ છે કે કેમ. નાણાં સંચાલને નાણાં પ્રાપ્તિના વિવિધ સ્ત્રોત કે પડતરનો વિચાર કરતાં પહેલાં નાણાંની જરૂરિયાત કેટલા સમય માટે છે, કેવા પ્રકારની છે, એનો પણ વિચાર કરવો પડે. અને જ્યારે નાણાંની જરૂરિયાતની આપણે વાત કરીએ તો નાણાંની જરૂરિયાતની દ્રષ્ટિએ બે પ્રકાર એના પાડી શકાય: લાંબા ગાળાની નાણાંની જરૂરિયાત અને ટૂંકા ગાળાની નાણાંની જરૂરિયાત. તો આ બંને કઈ રીતે ડિફરન્શિએટ થાય? તો 1 વર્ષથી વધુ સમયની નાણાંની જરૂરિયાત હોય એને લાંબા ગાળાની કહેવાય, અને 1 વર્ષથી ઓછા સમયની જરૂરિયાત હોય નાણાંની એને ટૂંકા ગાળાની નાણાંની જરૂરિયાત કહેવાય. અને આગળ ઉપર જે લાંબા ગાળાની જરૂરિયાત છે કે જે 1 વર્ષથી વધુ સમય માટે નાણાંની જરૂરિયાત છે, એમાં પણ બે ભાગ પડે છે. 1 to 5 years, 1 થી 5 વર્ષની નાણાંની જરૂરિયાત હોય તો એને મધ્યમ ગાળાની નાણાંની જરૂરિયાત કહેવાય, અને 5 yearsથી વધારે નાણાંની જરૂરિયાત હોય તો એને જે છે એ લાંબા ગાળાની જરૂરિયાત તરીકે ઓળખવામાં આવે. તો નાણાં સ્ત્રોતના જે વિભિન્ન પ્રાપ્તિ સ્થાનો છે, નાણાં સ્ત્રોત છે જે અલગ અલગ નાણાં મેળવવા માટેના જે અલગ અલગ રસ્તાઓ છે, ઓપ્શન્સ છે, વિકલ્પો છે, અલ્ટરનેટિવ્સ છે, એનો વિચાર કરતી વખતે સમયગાળાને પણ ધ્યાનમાં રાખી અને નાણાં સ્ત્રોતની પસંદગી કરવી જોઈએ. જેમ કે લાંબા ગાળાની નાણાંની જરૂરિયાત હોય તો એને જામીનગીરીના નાણાં સ્ત્રોત અથવા તો વિવિધ નાણાં સંસ્થાનો ઉપયોગ કરી અને મેળવી શકાય.
જ્યારે ટૂંકા કે મધ્યમ ગાળાની નાણાંની જરૂરિયાત હોય તો એને બેંક કે વિવિધ યોજનાઓનો ઉપયોગ કરીને, આંતરિક સ્થાનોનો ઉપયોગ કરીને કે વેપારીઓનો ઉપયોગ કરીને પૂરી કરી શકાય. જામીનગીરીઓ એટલે શેર્સ અને ડિબેન્ચર્સ એ બધું. અને નાણાકીય સંસ્થાઓ, એમાં પણ ઘણી બધી સંસ્થાઓ આવે છે, આપણે આગળ ઉપર એની પણ ચર્ચા કરીશું. અને આંતરિક નાણાંના પ્રાપ્તિ સ્થાન, તો એનું પણ આપણે જે છે એ આ જ ચેપ્ટરમાં ડિસ્કશન કરવાનું છે. એ શું છે? એ ધંધાની નાણાંની જરૂરિયાત અને પ્રાપ્તિ માટેનું જે માધ્યમ છે એ પસંદ કરતા પહેલાં મોડર્ન બિઝનેસમાં જે વિશાળ ખુલ્લા બજારમાં નાણાંના અનેક સ્ત્રોત છે એના વિશેની સંપૂર્ણ જાણકારી હોવી જરૂરી બને. એટલે આપણે આ નાણાં સ્ત્રોત જે છે એમાં નાણાં સ્ત્રોત 1, 2 અને 3, સોર્સિસ ઓફ ફાઇનાન્સ 1, 2 અને 3, એવી રીતે 3 અલગ અલગ વિભાગોમાં એનો અભ્યાસ કરવાનો છે, જેમાંથી આપણે અત્યારે આમાં આ ચેપ્ટરમાં, આ યુનિટમાં સોર્સિસ ઓફ ફાઇનાન્સ 1, નાણાં સ્ત્રોત 1 એનું ડિસ્કશન કરવાનું છે, જેમાં આવે છે જામીનગીરીઓ અને આંતરિક નાણાં સ્ત્રોત. ધંધાકીય એકમની નાણાંની જરૂરિયાત જે વિવિધ સ્ત્રોત મારફત સંતોષાય છે, જે અલગ અલગ સોર્સિસ છે બિઝનેસનું ફિનાન્સ એક્વાયર કરવા માટેના, એને જે છે એ નાણાં સ્ત્રોત તરીકે ઓળખાય. અને આ નાણાં સ્ત્રોત જે છે, સોર્સિસ ઓફ ફિનાન્સ છે, એને મુખ્ય 3 પ્રકારમાં વર્ગીકૃત કરી શકાય. સોર્સિસ ઓફ ફિનાન્સને 3 પ્રકારમાં જે છે એ ક્લાસિફાઈ કરી શકાય. એ 3 પ્રકાર કયા કયા છે અને એની અંદર જે સબ ટાઇપ્સ આવે છે સોર્સિસ ઓફ ફિનાન્સના, એની ચર્ચા આપણે, એ પોઈન્ટની ચર્ચા આપણે આ લેક્ચરમાં કરીશું, આ ચેપ્ટરના સ્ટાર્ટિંગમાં. આ ક્લાસિફિકેશન ઓફ સોર્સિસ ઓફ ફિનાન્સનો ટેબલ છે. અહીંયા હેડિંગ માટેની સ્પેસ નથી, એટલે હેડિંગ જે છે એ અહીંયા આપેલું છે. આ હેડિંગ તમે વાંચી લેજો. નાણાં સ્ત્રોતનું વર્ગીકરણ, ક્લાસિફિકેશન ઓફ સોર્સિસ ઓફ ફિનાન્સ, એ વર્ગીકરણ જે છે એનું આ ટેબલ બનાવેલું છે. તમારી બુકમાં અલગ રીતે ટેબલ છે, તમે ઈચ્છો એ રીતે એક્ઝામમાં જો આ ક્વેશ્ચન પૂછાય અને તમે લખો તો તમે ટેબલ બનાવી શકો છો. હવે નાણાં સ્ત્રોતના વર્ગીકરણની આપણે જો ક્લાસિફિકેશનની વાત કરીએ તો એમાં 3 વ્યૂ પોઈન્ટથી એનું ક્લાસિફિકેશન મેઇનલી થાય છે. ફ્રોમ ધ ટાઈમ વ્યૂ પોઈન્ટ, ફ્રોમ ઓનરશિપ વ્યૂ પોઈન્ટ અને ફ્રોમ સોર્સ વ્યૂ પોઈન્ટ. સમયની દ્રષ્ટિએ વર્ગીકરણ, માલિકીની દ્રષ્ટિએ વર્ગીકરણ અને ઉદ્ભવ સ્થાનની દ્રષ્ટિએ વર્ગીકરણ. તો આ જે સોર્સિસ ઓફ ફાઇનાન્સ છે એનું સમયની દ્રષ્ટિએ વર્ગીકરણ જ્યારે કરવામાં આવે ત્યારે એના કયા પ્રકારો પડે એની ચર્ચા હવે કરીએ. તો સમયની દ્રષ્ટિએ જ્યારે સોર્સિસ ઓફ ફાઇનાન્સને, નાણાંના સ્ત્રોતને વર્ગીકૃત કરવામાં આવે ત્યારે એના 2 ટાઈપ પડે. ફર્સ્ટ ઇઝ લોંગ ટર્મ કેપિટલ એન્ડ સેકન્ડ ઇઝ શોર્ટ ટર્મ કેપિટલ. પહેલું લાંબા ગાળાની મૂડી અને બીજું ટૂંકા ગાળાની મૂડી. તો આ લાંબા ગાળાની મૂડી એટલે શું અને ટૂંકા ગાળાની મૂડી એટલે શું? તો લાંબા ગાળાની મૂડી એટલે 1 વર્ષથી વધુ વર્ષો માટે અને ખાસ કરીને 5 થી પણ વધુ વર્ષની નાણાકીય જે જરૂરિયાત હોય એને લાંબા સમયગાળાની નાણાં જરૂરિયાત તરીકે ઓળખવામાં આવે. અને લાંબા ગાળાની જે નાણાકીય જરૂરિયાતો હોય બિઝનેસ યુનિટમાં, એ સંતોષવા માટે, લોંગ ટર્મ ફાઇનાન્શિયલ નીડ્સ સેટિસ્ફાય કરવા માટે બિઝનેસ યુનિટની શેર્સ, ડિબેન્ચર્સ, લોંગ ટર્મ લોન્સ એટલે કે લાંબા ગાળાની લોન, નાણાં સંસ્થા એટલે કે ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ, એ પ્રકારના સ્વરૂપોનો ઉપયોગ કરવામાં આવે છે લોંગ ટર્મ કેપિટલને અક્વાયર કરવા માટે. એટલે આપણે અહીંયા ક્લાસિફિકેશન ઓફ ફિનાન્સ, સોર્સિસ ઓફ ફિનાન્સની સાથે સાથે એ ક્યાંથી એ પ્રકારનું ફિનાન્સ જે છે ક્યાંથી એક્વાયર કરવામાં આવે છે, એ પ્રકારનું નાણાં પ્રાપ્તિ કયા સ્ત્રોતમાંથી કરવામાં આવે એ પણ ચર્ચા કરતા જશું. જેમ કે લાંબા ગાળાની મૂડી જે છે એ 1 થી વધુ વર્ષ અને મોસ્ટલી 5 થી વધુ વર્ષ માટેની હોય અને એને શેર, ડિબેન્ચર, લોંગ ટર્મ લોન અને ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સમાંથી મેળવવામાં આવે. નેક્સ્ટ, સેકન્ડ ટાઈપ ફ્રોમ ધ વ્યૂ પોઈન્ટ ઓફ ટાઈમ ઇઝ શોર્ટ ટર્મ કેપિટલ, ટૂંકા ગાળાની મૂડી. તો લાંબા ગાળાની મૂડીથી ઓપોઝિટ, 1 વર્ષથી ઓછા સમયગાળા માટે જે મૂડીની જરૂરિયાત હોય, જે કાર્યશીલ મૂડીની જરૂરિયાત હોય. કાર્યશીલ મૂડી એટલે વર્કિંગ કેપિટલ, જે જનરલી ધંધાની ડે ટુ ડે એક્સપેન્સીસ, રોજિંદા ખર્ચ માટે વાપરવામાં આવતી હોય. ધંધાના લાંબા ગાળાના ખર્ચા જેમ કે અસેટ્સ પરચેસ કરવી, મિલકતો ખરીદવી, એમાં આ પ્રકારની મૂડી ન વપરાય, એમાં લાંબા ગાળાની મૂડી વપરાય. એટલે જો પ્લાન્ટ એન્ડ મશીનરી, લેન્ડ એન્ડ બિલ્ડિંગ, એ પ્રકારની મિલકતો ખરીદવી હોય, જમીન, મકાન, પ્લાન્ટ મશીનરી, તો એના માટે લોંગ ટર્મ કેપિટલ વપરાય. અને જે ધંધાના રોજિંદા ખર્ચ હોય જેમ કે સ્ટેશનરી એક્સપેન્સીસ છે, મજૂરી છે, બીજા કોઈ રેન્ટ છે, ટેક્સીસ છે,
એના માટે જે છે એ શોર્ટ ટર્મ કેપિટલ વપરાય. તો 1 વર્ષથી ઓછા સમયગાળા માટે જે કાર્યશીલ મૂડી વર્કિંગ કેપિટલની જરૂર પડે એના માટે જે નાણાં જોઈએ એને ટૂંકા ગાળાની મૂડી કહેવાય, શોર્ટ ટર્મ કેપિટલ કહેવાય. અને શોર્ટ ટર્મ કેપિટલ અક્વાયર કરવા માટેના સોર્સિસની જો વાત કરીએ, ટૂંકા ગાળાની મૂડી મેળવવા માટેના સ્ત્રોતની, તો જે વેપારી બેંક પાસેથી એડવાન્સ સ્વરૂપે લઈ શકે, જેને તમે બેંક ઓવરડ્રાફ્ટ કહો છો, એ સિવાય જાહેર થાપણો કે ગ્રાહકો પાસેથી પણ એડવાન્સ સ્વરૂપે આ પ્રકારની મૂડી જે છે એ મળી રહે છે અને એને કહેવાય ટૂંકા ગાળાની મૂડી, શોર્ટ ટર્મ કેપિટલ. તો આ ફર્સ્ટ ક્લાસિફિકેશનની વાત થઈ નાણાં સ્ત્રોતના ફ્રોમ ટાઈમ પોઈન્ટ ઓફ વ્યૂ, સમયની દ્રષ્ટિએ જે 2 પ્રકાર છે અને એ 2 પ્રકારની મૂડી ક્યાંથી મળી શકે છે એના સ્ત્રોતની આપણે ચર્ચા કરી. સેકન્ડ ટાઈપની જો આપણે ચર્ચા કરીએ તો ફ્રોમ ઓનરશિપ વ્યૂ પોઈન્ટ, માલિકીની દ્રષ્ટિએ વર્ગીકરણ. તો જ્યારે માલિકીની દ્રષ્ટિએ કંપનીની મૂડીને માલિકી હક લાગુ પડે છે કે નહીં, ઓનરશિપ રાઇટ મળે છે કે નહીં, એ રીતે વર્ગીકરણ જ્યારે સ્પષ્ટ કરવામાં આવે ત્યારે માલિકીની દ્રષ્ટિએ 2 પ્રકાર મેઇનલી પડે. ફર્સ્ટ ઇઝ ઓનર્સ કેપિટલ, સેકન્ડ ઇઝ બોરોડ કેપિટલ, માલિકીની મૂડી અને ઉછીની મૂડી. તો ઓનર્સ કેપિટલનું જો ડિસ્કશન કરીએ તો માલિકીની મૂડીમાં કંપનીની ઓર્ડિનરી શેર મૂડી એટલે કે ઇક્વિટી શેર કેપિટલ જેને તમે કહો છો, પ્રેફરન્સ શેર કેપિટલ, અનામત વધારો, આ બધી બાબતોનો સમાવેશ થાય. આ બધી જે મૂડી છે, કેપિટલ છે, એના પર કંપનીનો માલિકી હક હોય છે અને એ મૂડી પરત કરવાની હોતી નથી. કંપનીનો નફો થાય તો એને નફામાંથી ડિવિડન્ડ વહેંચવામાં આવે છે. એમાં પણ પ્રેફરન્સ શેર્સ અને ઇક્વિટી શેર્સ, ઓર્ડિનરી શેર્સ અને પ્રેફરન્સ શેર્સ, એ બંનેને ડિવિડન્ડનો પણ અલગ જે જોગવાઈઓ છે એ કરવામાં આવી છે, પણ એ આપણે આગળ ઉપર એ જે શેર્સ છે એના ટાઈપ્સની ચર્ચા કરીશું ડિટેલમાં, ત્યારે હું તમને સમજાવીશ. તો આ રીતે માલિકીની મૂડીમાં શેર કેપિટલની સમાવેશ થાય, જેમાં ઇક્વિટી અને પ્રેફરન્સ શેરનો સમાવેશ થાય અને અનામત વધારાનો પણ એમાં સમાવેશ થાય. પછી જો ઉછીની મૂડીની વાત કરીએ, બોરોડ કેપિટલ, તો ઉછીની લીધેલી મૂડી જે છે એ શબ્દ પરથી જ ખ્યાલ આવે કે એ મૂડી ઉછીની લીધેલી છે, એટલે એ મૂડી માલિકીની નથી. માલિકીની મૂડીનું ઓપોઝિટ. કંપનીએ વહેલી કે મોડી તકે જે છે એ આ મૂડી પરત કરવી પડે. ઉછીની મૂડીને દેવા ભંડોળ તરીકે પણ ઓળખવામાં આવે છે, બોરોડ ફંડ તરીકે પણ ઓળખવામાં આવે છે. એના પર નિશ્ચિત દરે વ્યાજ ચૂકવવું પડે છે. જેમ ઓનરશિપ કેપિટલ એટલે કે શેર્સ, એના પર ડિવિડન્ડ પે થાય, એ રીતે બોરોડ કેપિટલ એટલે કે ડિબેન્ચર્સ, એના પર ઇન્ટરેસ્ટ જે છે એ પે કરવામાં આવે છે, વ્યાજ ચૂકવવામાં આવે છે. બીજું કે ઉછીની મૂડી જેમણે પૂરી પાડી હોય એટલે કે ડિબેન્ચર્સ હોલ્ડર્સ હોય તો એમનો સંચાલનમાં હસ્તક્ષેપ રહેતો નથી. એ લોકો મેનેજરિયલ એક્ટિવિટીઝમાં કે મેનેજરિયલ ડિસિઝન્સમાં પાર્ટ લઈ શકતા નથી. જ્યારે કંપનીના ઓનર્સ, કંપનીના રિયલ ઓનર્સ એટલે કે સાચા માલિકો એટલે કે શેર ધારકો, શેર હોલ્ડર્સ કંપનીના સંચાલનમાં ઇનડાયરેક્ટલી પાર્ટ લઈ શકે છે. એ કઈ રીતે એની પણ ચર્ચા આપણે જે છે એ આવેલી છે. તો આ રીતે જે છે એ ઉછીની મૂડીમાં ડિબેન્ચર્સ, બોન્ડ્સ, લોન એ બધા પ્રકારની મૂડીનો સમાવેશ થાય, જેના પર કંપનીએ વ્યાજ ચૂકવવું પડે અને સમય થઈએ એ કંપનીને જે છે એ મૂડી પરત પણ આપવી પડે અને એ મૂડીના જે આપનાર છે, પ્રોવાઇડર્સ છે, એ લોકો કંપનીના સંચાલનમાં હસ્તક્ષેપ કરી શકતા નથી. હવે બોરોડ કેપિટલમાં ઉછીની મૂડીમાં 2 સબ ટાઈપ આવે છે, ડોમેસ્ટિક કેપિટલ અને ફોરેન કેપિટલ. ડોમેસ્ટિક કેપિટલ મતલબ સ્વદેશી મૂડી, આપણા દેશની મૂડી. તો ઉછીની મૂડી જ્યારે લેવામાં આવે દેવું ઊભું કરીને, ત્યારે રાષ્ટ્રીય સાધનોમાંથી જો ઉછીની મૂડી લેવામાં આવી હોય તો એને સ્વદેશી મૂડી કહેવાય, ડોમેસ્ટિક કેપિટલ. અને જ્યારે આંતરરાષ્ટ્રીય રોકાણકારો પાસેથી, ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટર્સ પાસેથી આ પ્રકારનું નાણાં ધિરાણ, બોરોડ ફંડ્સ એક્વાયર કરવામાં આવે, ઉછીની મૂડી મેળવવામાં આવે આંતરરાષ્ટ્રીય રોકાણકારો પાસેથી, ત્યારે એને કહેવામાં આવશે, બટ ઓબ્વિયસ છે, ફોરેન કેપિટલ કે વિદેશી મૂડી. બહુ જ સિમ્પલ છે. તો આ રીતે ફ્રોમ ઓનરશિપ વ્યૂ પોઈન્ટ, માલિકીની દ્રષ્ટિએ જે છે એ માલિકીની મૂડી અને ઉછીની મૂડી આ 2 પ્રકાર પડી શકે નાણાં સ્ત્રોતના વર્ગીકરણના. અને લાસ્ટ છે ફ્રોમ સોર્સ પોઈન્ટ ઓફ વ્યૂ, ઉદ્ભવ સ્થાનની દ્રષ્ટિએ નાણાં સ્ત્રોતના પ્રકારો. મૂડીનો સ્ત્રોત એકમની અંદર છે કે એકમની બહાર
ખુલ્લા બજારમાંથી મેળવવામાં આવે છે એના આધારે નાણાં સ્ત્રોતનું બે રીતે વર્ગીકરણ, બે પ્રકારે વર્ગીકરણ, 2 ટાઈપ્સમાં ક્લાસિફિકેશન થાય છે. ફર્સ્ટ ઇઝ ઇન્ટરનલ ફિનાન્શિયલ સોર્સ એન્ડ સેકન્ડ ઇઝ એક્સટર્નલ ફિનાન્શિયલ સોર્સ. આંતરિક નાણાં સ્ત્રોત અને બાહ્ય નાણાં સ્ત્રોત. આંતરિક નાણાં સ્ત્રોત એટલે એકમ પોતાના ભંડોળમાંથી જોગવાઈ કરીને જે અમાઉન્ટ બચાવે એને કહેવાય આંતરિક નાણાં સ્ત્રોત. જેમ કે ઘસારા ભંડોળ, ડેપ્રિશિએશન ફંડ, નફાનું પુનઃરોકાણ, પ્લોઈંગ બેક ઓફ પ્રોફિટ કે અન્ય ફંડ સ્વરૂપે જે છે એ રિઝર્વ્સ સ્વરૂપે કંઈ ભંડોળ રાખેલું હોય અને પછી એ ભંડોળ જ્યારે નાણાંની જરૂરિયાત ઊભી થાય, કેપિટલની રિક્વાયરમેન્ટ અરાઇઝ થાય, ત્યારે એ જ ભંડોળનો કંપનીએ જે ભંડોળ અલગ રાખેલું હોય એનો ઉપયોગ કંપની જ્યારે કરે ત્યારે ઇન્ટરનલ સોર્સ કહેવાય. નામ પરથી જ ખ્યાલ આવી જાય કે એ કંપનીનું અંદરનું આંતરિક ભંડોળ છે એનો ઉપયોગ કંપની જ્યારે કરે ત્યારે એ આંતરિક નાણાં સ્ત્રોત થશે. અને સેકન્ડ છે એક્સટર્નલ ફિનાન્શિયલ સોર્સ, બાહ્ય નાણાં સ્ત્રોત. જે નાણાં સ્ત્રોત ખુલ્લા બજારમાંથી કે બાહ્ય સંસ્થાઓ દ્વારા, બહારની જે ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ હોય એના દ્વારા જ્યારે આપણને મૂડી મળે, કંપનીમાંથી મૂડી ના મેળવવામાં આવે, બહારની વ્યક્તિઓ પાસેથી કે બહારના સંસ્થાઓ પાસેથી જ્યારે મૂડી મેળવવામાં આવે, કેપિટલ એક્વાયર કરવામાં આવે, ત્યારે એને બાહ્ય નાણાં સ્ત્રોત કહેવામાં આવે, એક્સટર્નલ ફિનાન્શિયલ સોર્સ કહેવામાં આવે. હવે એવા કયા પ્રકારના સોર્સનો સમાવેશ થાય? તો એમાં જામીનગીરીઓ, જાહેર થાપણો, વેપારી બેન્કો, વિવિધ નાણાકીય સંસ્થાઓ, વેપારીઓ, શાહુકારો, આ બધાનો સમાવેશ થાય. જામીનગીરીઓ એટલે શેર્સ, જાહેર થાપણો એટલે ડિપોઝિટ્સ, વેપારી બેન્કો એટલે કમર્શિયલ બેન્ક્સ, વિવિધ નાણાં સંસ્થાઓ એટલે કે ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ. એની ચર્ચા આપણે કરવાની છે કે કયા પ્રકારના ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ પાસેથી બિઝનેસ યુનિટ જે છે એ કેપિટલ એક્વાયર કરી શકે, મૂડી મેળવી શકે. એ સિવાય વેપારી અને શાહુકારોનો સમાવેશ એક્સટર્નલ ફિનાન્શિયલ સોર્સમાં થાય. તો આ રીતે જે છે એ નાણાં સ્ત્રોતનું વર્ગીકરણ થઈ શકે આ 3 વ્યૂ પોઈન્ટથી, અને એમાં 2 સબ ટાઈપ્સ જે છે એ દરેકમાં આવેલા છે. તો એ 3 વ્યૂ પોઈન્ટનો અર્થ શું છે, એની અંદર જે સબ ટાઈપ આવે છે નાણાં સ્ત્રોતના એ શું છે, એનો મતલબ શું થાય, અને એમાં કયા પ્રકારના નાણાં સ્ત્રોતનો સમાવેશ થાય એના એક્ઝામ્પલ્સ મેં તમને આપ્યા. અહીંયા આપણો ફર્સ્ટ ટોપિક યુનિટ સેકન્ડનો પૂરો થાય છે. નાણાં સ્ત્રોતનું વર્ગીકરણ, ક્લાસિફિકેશન ઓફ સોર્સિસ ઓફ ફિનાન્સ. જો કોઈએ આપણો ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સબ્જેક્ટનો ગૂગલ ક્લાસરૂમ જોઈન ન કર્યો હોય તો ખાસ કરી લેજો. ક્લાસરૂમ જોઈન કરવા માટેની નોટિસ જે છે એ ડિટેલમાં મેં તમને આગળના એફએમના લેક્ચર્સમાં આપેલી છે. તો એના માટે તમે આગળના એફએમના લેક્ચર્સ જો તમે ન જોયા હોય તો જોઈ લેજો. અને એફએમનો ક્લાસરૂમ જોઈન કરવાનો છે, કઈ રીતે કરવાનો છે, શા માટે કરવાનો, એ બધી વાત મેં તમને આગળના લેક્ચર્સમાં સમજાવેલી છે. એ કોઈના ધ્યાનમાં ન આવી હોય તો અગેઇન રિફર કરી લેજો આગળના એફએમના લેક્ચર્સના વિડીયો જોઈને. નેક્સ્ટ આપણે સિક્યોરિટી ફિનાન્સિંગ, જામીનગીરીના સ્વરૂપના સ્ત્રોત, એમાં કયા કયા પ્રકાર આવે, શેરના કયા પ્રકાર છે, એ બધા પોઈન્ટની ચર્ચા કરવાના છીએ આગળ ઉપર. સો દેટ ઇઝ ઇનફ ફોર ધીસ સેશન. જો કોઈને કંઈ ક્વેરી હોય, કંઈ ડાઉટ હોય, કે વસ્તુ ન સમજાતી હોય, કોઈ પણ કન્ફ્યુઝન્સ હોય, યુ કેન રાઇટ મી ઓન ધીસ મેલ dbk.dhruvika@gmail.com. થેન્ક યુ.